લોકસભાની ચૂંટણીને ગણતરીના મહિનાઓ બાકી છે, પરંતુ દક્ષિણ ગુજરાતની ભરૂચ લોકસભા બેઠક માટે એ હદે રાજકીય ગરમાગરમી ચાલી રહી છે કે સમગ્ર ગુજરાતની નજર ભરૂચ બેઠકના જંગ ઉપર જામેલી છે। દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ફોરેસ્ટ અધિકારીઓ સાથે થયેલા વિવાદ બાદ અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે। તેમની પત્ની સહિત 8 લોકો સામે ફરિયાદ થઈ હતી અને ધરપકડ પણ થઈ ગઈ છે। પરંતુ પહેલીવારમાં જ ધારાસભ્ય બનીને દબંગ નેતાની છબી ઊભા કરનાર ચૈતર વસાવાનું નામ આખા ગુજરાતના મોઢે ચડી ગયું છે। ડેડિયાપાડાના ધારાસભ્ય અને ગુજરાતના લોકપ્રિય નેતા એવા ચૈતરભાઈ વસાવાની સાથે જે કાંઈ અન્યાય અને અત્યાચારની ઘટના બની રહી છે, એ અન્યાય સામે ન્યાય મેળવવા, અત્યાચાર સામે ન્યાય મેળવવા માટે આમ આદમી પાર્ટીએ સંકલ્પ કર્યો છે કે ચૈતરભાઈને સાંસદ સભ્ય બનાવીને અમે ન્યાય મેળવીશું। ત્યારે આમ આદમી પાર્ટીના જોઈન્ટ સેક્રેટરી ગોપાલ ઇટાલિયાએ મોટી જાહેરાત કરતા કહ્યું છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આગામી લોકસભાની ચૂંટણીમાં ભરૂચ બેઠકથી ઉમેદવારી નોંધાવશે। ડેડિયાપાડાના ધારાસભ્ય અને ગુજરાતના લોકપ્રિય નેતા એવા ચૈતરભાઈ વસાવાની સાથે જે કાંઈ અન્યાય અને અત્યાચારની ઘટના બની રહી છે, એ અન્યાય સામે ન્યાય મેળવવા, અત્યાચાર સામે ન્યાય મેળવવા માટે આમ આદમી પાર્ટીએ સંકલ્પ કર્યો છે કે ચૈતરભાઈને સાંસદ સભ્ય બનાવીને અમે ન્યાય મેળવીશું। તો ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીના છે, એ ડેડિયાપાડા વિધાનસભા પૂરતું છે, બાકીના દરેક જગ્યાએ થોડા ઘણા કાર્યકર્તા છે। જ્યારે કોંગ્રેસ સાથે સાથ વિધાનસભામાં એમના કાર્યકર્તાઓ છે, સંગઠન છે જૂનું, એટલે ચૈતર કરતાં મમતાજનું પલ્લું મોટું છે, મમતાજનું પલ્લું ભારે છે ને એક અહમદ પટેલની સુપુત્રી છે, એના કારણે પણ મમતાજ પટેલ ચૈતર કરતાં મજબૂત છે। લોક જો સિયાસત મે હૈ કહેતે હૈ કે અહમદ ભાઈ ને ઉંગલી પકડ કર હમકો રાજનીતિ મે ચલના સિખાયા, ઓર ये सुनकर अच्छा तो लगता है पर दिल भी बहुत भारी होता है कि आज वो मेरे साथ मौजूद नहीं है जब मैं इस राह पे चली हूँ। और आप सबके बीच आके ये कहना चाहती हूँ कि मैं उम्मीद रखती हूँ कि आप सब जो हैं वो मेरी उंगली पकड़ के मुझे इस राह पर आगे लेकर जाएंगे। सांबड़ी ने गोपाल भाई ये तो सीधी जाहिरात करी दी थी। खैर, तुम ये विचारता हशो कि भरूच बैठक ने लेने आटलू घमासान केम चाली रहू छे, તો તમને જણાવી દઈએ કે છેલ્લી 6 ટર્મથી ભરૂચ લોકસભા ઉપર ભાજપના મનસુખ મચાવા ચૂંટાઈ રહ્યા છે। આટલામાં જ તમને અંદાજો આવી જવો જોઈએ કે આદિવાસી સમાજમાંથી આવતા મનસુખ વસાવા કેટલા પાવરફુલ છે। તેમના નિવેદનો અને તેમના એક્શનને લઈને તેઓ સતત ચર્ચામાં રહે છે। જ્યારે બીજી તરફ કોંગ્રેસના દિગ્ગજ રણનીતિકાર અહેમદ પટેલની દીકરી મુમતાજ પટેલ ચૂંટણી માટે તૈયારી શરૂ કરી દીધી છે, અને ત્રીજી તરફ ચૈતર વસાવા પોતાની દાવેદારી નોંધાવી રહ્યા છે। આ તો થઈ નેતાઓના નિવેદનોની વાત, આવો સમજીએ ભરૂચ બેઠકનું અટપટું અને એકધાર્યું ગણિત। ભરૂચ લોકસભાના ગ્રાફની વાત કરીએ તો ભરૂચ લોકસભાની અંદર ટોટલ 8 વિધાનસભાઓ આવેલી છે, જેમાં 2022માં થયેલી ચૂંટણી અનુસાર કરજણ વિધાનસભા ઉપરથી ભાજપના અક્ષય પટેલ છે, ડેડિયાપાડા વિધાનસભા બેઠકથી આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા, જંબુસર બેઠકથી દેવકિશોર દાસજી, વાઘરા બેઠકથી અર્જુનસિંહ રાણા, ઝઘડિયા બેઠકથી રીતેશકુમાર વસાવા, ભરૂચ બેઠકથી રમેશભાઈ મિસ્ત્રી અને અંકલેશ્વરથી ઈશ્વરસિંહ પટેલ। ભરૂચમાં કોની કેટલી વસ્તી છે તેની વાત કરીએ તો બુદ્ધિસ્ટ લોકો 0.3% છે, ખ્રિસ્તીઓની વસ્તી 0.63% છે, જૈન સમુદાયની વસ્તી 0.33% છે, મુસ્લિમ લોકોની વસ્તી 9.5% છે, એસસી 3.9%, એસટી 38.7% અને શીખ 0.12%। કોઈ ગમે તે દાવો કરે, પરંતુ આંકડાઓ કંઈ ઓર જ દ્રશ્યો બતાવી રહ્યા છે। આંકડાઓ ઉપરથી સ્પષ્ટ થાય છે કે આદિવાસી નેતાઓનું પલ્લુડું ભારે છે। હવે કોણ જીતનો કોળિયો ગરશે એ તો ચૂંટણી પછી જ ખબર પડશે। બ્યુરો રિપોર્ટ, ગુજરાત તક।